હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવીશું ફક્ત ઘરમાં જ રહેલી વસ્તુનો યુઝ કરીને વેનીલા આઈસ્ક્રીમ. આ આઈસ્ક્રીમ બનાવવા માટે આજે આપણે ના કોઈ વ્હિપિંગ ક્રીમનો યુઝ કરીશું કે ના કન્ડેન્સ મિલ્ક કે ના મિલ્ક પાવડર કે ના GMS CMC પાવડરનો યુઝ કરીશું. તો પણ આ આઈસ્ક્રીમ એકદમ બજાર જેવો ક્રીમી અને ટેસ્ટી બનશે. આ આઈસ્ક્રીમ ખાઈને તમને વિશ્વાસ નહીં થાય કે આ ઘરના દૂધમાંથી બનાવ્યો છે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં ગેસ ઉપર એક સોસપેનમાં આપણે 3 કપ એટલે કે 600 ml જેટલું ફૂલ ફેટ એટલે કે મલાઈવાળું દૂધ ઉમેરીશું. આઈસ્ક્રીમ બનાવવા માટે દૂધ હંમેશા મલાઈવાળું જ લેવું, જેથી એ એકદમ ક્રીમી બને. હવે અહીંયા મેં 2 ચમચી જેટલો કસ્ટર્ડ પાવડર લીધો છે વેનીલા ફ્લેવરનો. એની અંદર આપણે 3 થી 4 ચમચી જેટલું દૂધ ઉમેરીને મિક્સ કરી લઈએ. દૂધ જે છે અહીંયા બિલકુલ પણ ગરમ નથી થયું. પેનમાં ઉમેરીને તરત જ આપણે એને કસ્ટર્ડ પાવડરમાં એડ કરી દીધું છે. જો દૂધ ગરમ થઈ જશે તો એમાં ગાંઠ પડવા લાગશે. તો આ આપણી સ્લરી બનીને તૈયાર છે. કસ્ટર્ડ પાવડરની જગ્યાએ તમે કોર્નફ્લોર પણ લઈ શકો છો અને કસ્ટર્ડ પાવડર તમે આમાંથી કોઈ પણ લઈ શકો છો. અહીંયા મેં બ્લુબર્ડનો જે વેનીલા ફ્લેવરનો કસ્ટર્ડ પાવડર આવે છે એ લીધું છે. તો દૂધની અંદર હવે આપણે એક ઉભરો આવવા દઈશું. 3 થી 4 મિનિટ પછી તમે જોઈ શકો છો કે આપણી દૂધમાં 1 થી 2 ઉભરા આવી ગયા છે. તો દૂધમાં ઉભરો જે આવી જાય એ પછી આપણે એમાં જે કસ્ટર્ડવાળી પેસ્ટ બનાવી હતી એ એડ કરી દઈશું. તો એક બાજુ આપણે એને એડ કરવાની છે અને બીજી બાજુ આ રીતે ચમચાથી મિક્સ કરીશું, જેથી એમાં ગાંઠ ના પડે. આ સ્ટેજ ઉપર જ આપણે એની અંદર 1/4 કપ જેટલી ખાંડ પણ ઉમેરી દઈશું. ગ્રામમાં આ 50 ગ્રામ જેટલી ખાંડ છે અને વચ્ચે વચ્ચે હલાવતા રહીને હવે દૂધને આપણે ગાઢું થાય ત્યાં સુધી કૂક કરીશું. અહીંયા તમે જોઈ શકો છો ધીમા તાપે આ દૂધને મેં 10 થી 12 મિનિટ માટે ઉકાળ્યું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. એકદમ રબડી જેટલું ગાઢું પણ આપણે નથી કરવાનું. તો હવે એને આપણે ટોટલી રૂમ ટેમ્પરેચર પર આવે ત્યાં સુધી ઠંડુ થવા દઈશું. 10 મિનિટ પછી આપણું દૂધનું મિશ્રણ રૂમ ટેમ્પરેચર પર આવી ગયું છે. તો હવે આપણે આ સ્ટેજ ઉપર એની અંદર એડ કરીશું અડધી ચમચી જેટલું વેનીલા એસેન્સ, કારણ કે વેનીલા આઈસ્ક્રીમ બનાવીએ છીએ તો વેનીલા એસેન્સ જ ઉમેરવાનું છે. અને એસેન્સ તો હવે દરેકના ઘરે હોય જ છે. આ એકદમ કોમન વસ્તુ થઈ ગઈ છે. તો આ રીતે એને આપણે બરાબર મિક્સ કરી લઈએ. હવે આપણે એક એરટાઇટ ડબ્બાની અંદર આ બધું જ મિશ્રણ એડ કરી દઈશું અને ઢાંકણ ઢાંકીને 7 થી 8 કલાક માટે આપણે ફ્રીઝરમાં એને જામવા માટે મૂકવાનું છે. સાત કલાક પછી આપણું આઈસ્ક્રીમનું મિશ્રણ એકદમ સરસ સેટ થઈ ગયું છે. તો હવે એક ચમચીની મદદથી આપણે આ રીતે બધું જ મિશ્રણ જે છે ડબ્બામાંથી કાઢી લઈશું. તો આ રીતે કાઢી લીધા પછી આપણે એને એક મોટા મિક્સર જારમાં એડ કરીશું. આ મિશ્રણ એકદમ સરસ સેટ થયેલું હોવું જોઈએ એ વાતનું ખાસ ધ્યાન રાખવું. અને અત્યારે આ એકદમ હાર્ડ છે તો આપણે એને એકદમ ક્રીમી બનાવવા માટે એમાં ઘરના દૂધની ફ્રેશ મલાઈ પણ ઉમેરીશું. તો બધું જ મિશ્રણ મેં એડ કરી દીધું છે. હવે એની અંદર આપણે અડધો કપ જેટલી ગ્રામમાં 120 ગ્રામ જેટલી ઘરના જ દૂધની ફ્રેશ મલાઈ ઉમેરીશું. અને મલાઈ ઉમેરી છે તો થોડુંક આપણે એક્સ્ટ્રા વેનીલા એસેન્સ પણ ઉમેરીશું, જેથી આઈસ્ક્રીમ જે છે એ ફિક્કો ના લાગે અને ટેસ્ટ પણ એનો સારો આવે. તો અડધી ચમચી એસેન્સ આપણે પહેલાં પણ ઉમેર્યું હતું, અડધી ચમચી અત્યારે ઉમેર્યું છે. 3 ટેબલસ્પૂન દળેલી ખાંડ ઉમેરીશું, જેથી આઈસ્ક્રીમ આપણો મોળો ના લાગે. તો બધી જ વસ્તુને બરાબર બ્લેન્ડ કર્યા પછી હવે આપણે સેમ ડબ્બાની અંદર બધું મિશ્રણ એડ કરી દઈશું. મલાઈ ઉમેરવાથી આપણો આઈસ્ક્રીમ એકદમ ટેસ્ટી અને ક્રીમી બનશે. તો ફરીથી હવે આપણે આને ફાઇનલી 7 થી 8 કલાક માટે ફ્રીઝરમાં જામવા માટે મૂકવાનું છે. તો 7-8 કલાક પછી આપણો જે આઈસ્ક્રીમ છે એકદમ સરસ સેટ થઈ ગયો છે. તો આપણે ઢાંકણ ખોલી લઈએ. હવે આપણે એને એક સ્કૂપરની મદદથી કાઢી લઈશું. તમે જોઈ શકો છો કે કેટલો ક્રીમી આઈસ્ક્રીમ બન્યો છે. આ આઈસ્ક્રીમ ખાઈને કોઈને વિશ્વાસ નહીં થાય કે આ ઘરના જ દૂધ અને મલાઈમાંથી બનેલો છે. તો આ જ રીતે આપણે બાકીનો આઈસ્ક્રીમ પણ સ્કૂપ કરી લઈશું. અને વેનીલા આઈસ્ક્રીમ જે છે એ સૌથી બેઝિક આઈસ્ક્રીમ છે, તો તમે આમાં કોઈ પણ ફ્લેવર ઉમેરીને તમારા મનપસંદ ફ્લેવરનો આઈસ્ક્રીમ પણ બનાવી શકો છો. આ આઈસ્ક્રીમને તમે ફાલુદા, મિલ્કશેક, કોલ્ડ કોફી કે બીજા કોઈ પણ ડિઝર્ટ બનાવવામાં યુઝ કરી શકો છો. તો તમે ચાહો તો એને એમને પણ ખાઈ શકો છો, કાં તો પછી આ રીતે ચોકલેટ સિરપથી અનઇવનલી ડેકોરેટ પણ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ વેનીલા આઈસ્ક્રીમની રેસીપીને ચોક્કસથી તમારા ઘરે ટ્રાય કરજો. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. પાસે આવેલા બેલ આઇકનને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો, જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.